सहनावतु सहनो भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। अपला मंत्रों साथे बोलिए। यस्माज्जातं जगत् सर्वं यस्मिन्नेव प्रलीयते येनेदं धार्यते चैव तस्मै ज्ञानात्मने नमः। यैर्मे गुरुभिः पूर्वं पदवाक्य प्रमाणतः व्याख्याता सर्ववेदान्ताः प्रणतोऽस्म्यहं तैत्तिरीयकसारस्य मयाचार्यप्रसादतः विस्पष्टार्थरुचीनां हि व्याख्येयं संप्रणीयते। ब्रह्मविदाप्नोति परम् तदेशाभ्युक्ता सत्यं ज्ञानमनन्तं ब्रह्म यो वेदनिहितं गुहायां परमे व्योमन् परमे ते सर्वान् कामान् सह ब्रह्मणा विपश्चितेति तस्माद्वा एतस्मादात्मन आकाशः सम्भूतः एतस्मादात्मन आकाशः सम्भूतः आकाशाद्वायुः वायोरग्निः अग्नेरापः अभ्यपृथिवी पृथिव्या ओषधयः औनति साधो ओ पृथिव्या ओषधयः
ओषधीभ्योऽन्नम् ओषधीभ्योऽन्नम् अन्नात् पुरुषः स वा एष पुरुषो नरसमयः तस्येदमेव शिरः अयं दक्षिणः पक्षः अयमुत्तरः पक्षः अयमात्मा इदं पुच्छं प्रतिष्ठा तदप्येष श्लोको भवति આખો એક અનુવાક થયો. એક અનુવાક એટલે વિષય પ્રમાણે વિષય જે હોય એને અનુસાર વિભાગ કરવામાં આવ્યા હોય એને કહેવાય અનુવાક. તો આ એક અનુવાક થયો બ્રહ્માનંદ વલ્લીનો. આ પ્રકારે આ વલ્લીમાં 9 અનુવાક છે. પછી એ બધું આપણે ધીમે ધીમે જોતા જઈશું. તો આપણને શ્રુતિએ કહ્યું કે બ્રહ્મનો જાણનારો પરમને પ્રાપ્ત કરે છે. પછી એના સંદર્ભમાં આ વસ્તુ જે સૂત્ર રૂપમાં છે બહુ સંક્ષેપમાં આમાં ઘણું બધું બહુ જ પોટેન્સી વાળું આ વાક્ય છે. એમાં ઘણું બધું કહી દીધું. બ્રહ્મનો જાણનારો પરમને પ્રાપ્ત કરે. તો આ વસ્તુ સમજાવવા માટે અથવા આ વસ્તુને લગતી જે એક ઋચા છે મંત્ર છે એ શ્રુતિ ઉપનિષદ કોટ કરે છે, એને ઉદ્ધૃત કરે છે. શું કહે છે? તદ એષા અભ્યુક્તા. આના સંદર્ભમાં આ પ્રકારની ઋચા છે. કઈ ઋચા છે? તો કે સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. બ્રહ્મ શું છે? બ્રહ્મ તો કહી દીધું. જો સામાન્ય રૂપે બ્રહ્મની વાત કરે કે બ્રહ્મનો જાણનારો પરમને પ્રાપ્ત કરે, આ સામાન્ય રૂપે કહી દીધું. પણ હવે બ્રહ્મ શું છે આટલાને સમજાવવા માટે જ ઋચા છે. બ્રહ્મ શું છે? તો કે સત્ય જ્ઞાન અનંત બ્રહ્મ. બ્રહ્મ સત્ય છે, જ્ઞાન છે, અનંત છે. ઓકે, પણ તમે કહ્યું કે આ જાણવાનું છે. જાનાતી બ્રહ્મવિદ. બ્રહ્મનો અર્થ આપ્યો આટલામાં, સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ, એટલામાં બ્રહ્મ શું છે એની ઓળખ આપી. કારણ કે આટલા બધામાં બ્રહ્મને ઓળખવો કેવી રીતે? અમને તો ક્યાંય ભગવાન જેવું, બ્રહ્મ એટલે ભગવાન, બ્રહ્મ એટલે આપણા પરમાત્મા, બ્રહ્મ એટલે આપણા ઈષ્ટ દેવતા, એ જ બ્રહ્મ. બ્રહ્મ એટલે કઈ ત્રીજી વસ્તુ નથી, બ્રહ્મ એટલે પરમાત્મા. એ તો એને કેવી રીતે ઓળખવો? તમે આ જોજો, લક્ષણ જુઓ, સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. પછી બ્રહ્મવિદ કીધું, બ્રહ્મનો જાણનારો. એને એના માટે ઋચામાં શું કહ્યું? બ્રહ્મ માટે તો ઋચામાં કહ્યું કે સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. પણ બ્રહ્મવિદ, બ્રહ્મનો જાણનારો, એ જાણનારો એટલે શું? ક્યાં જાણવાનું? એનો આ ઋચામાં ક્યાં ઉલ્લેખ છે? તો કહ્યું, યો વેદ નિહિતમ ગુહાયામ, જે આ બ્રહ્મને બુદ્ધિરૂપી ગુફામાં જાણે છે. એટલે બ્રહ્મવિદનો વિદનો પણ અર્થ આપી દીધો. પછી કહ્યું, આપનોતી, બ્રહ્મનો જાણનારો પ્રાપ્ત કરે છે. તો શું પ્રાપ્ત કરે છે? તો એનો ત્રીજા ચરણમાં જવાબ આપે છે. જો આખી ઋચા પહેલા મેં કહ્યું ને, પહેલા એક જ વાક્યને સમજાવવા માટે છે. તો મંત્રનો પહેલો ભાગ બ્રહ્મને સમજાવે છે, બીજો ભાગ વિતને, બ્રહ્મનો જાણનારો એને સમજાવે છે, ત્રીજો ભાગ આપનોતીને સમજાવે છે. પ્રાપ્ત કરે છે, શું પ્રાપ્ત કરે છે? સહ અશ્નુતે સર્વાન કામાન સહ. એ બ્રહ્મનો જાણનારો એક સાથે બધો આનંદ, બધી કામનાઓ એની પૂરી થઈ જાય છે. કઈ રીતે? તો કે છે, બ્રહ્મરૂપે, બ્રહ્મણા સહ, બ્રહ્મરૂપે જ. એની ચર્ચા આવશે
બધી કામનાઓ એની જ્ઞાનીને વિપશ્ચિતા જ્ઞાનીની બ્રહ્મના જાણનારની બધી ઈચ્છાઓ પૂરી થઈ જાય છે. પછી શું આવ્યું? ઇતિ બ્રહ્મણા વિપશ્ચિતા ઇતિ. આ ઇતિ શું છે ભાઈ? ઇતિ એ મંત્ર પૂરો થયો. ઇતિ અર્થાત કયો મંત્ર પૂરો થયો? સત્યમ જ્ઞાનમ અનંતમ, એ બ્રહ્મ પૂરો થયો. આપણે લખીએ ને, લખીએ ત્યારે આપણે કેવું પડે, ક્યાં પેલા ઇન્વર્ટેડ કોમાસ પૂરા ક્યાંકથી શરૂ થાય, તો શરૂ ક્યાં થયા? સત્યમ જ્ઞાનમ અનંતમ થી શરૂ થાય. પૂરું ક્યાં થયા? બ્રહ્મણા વિપશ્ચિતા. લખતી વખતે ઇતિ સંસ્કૃતમાં તે વખતે આ નહીં હોય. શું હોય? આ કોમાસ નહીં હતા, ઇન્વર્ટેડ કોમાસ. એટલે એ લોકો શું કરે, આવી રીતે બોલે, તદેશ અભ્યુક્તા, એના વિશે આ રૂચા, પછી આમામ ના કર્યું, શરૂ કર્યું, અને પછી છેલ્લે પાછું આમામ ના કર્યું, શું મૂક્યું? ઇતિ. ઇતિ આ પ્રકારે પૂરું થયું, એમ ત્યાં મંત્ર પૂરો થાય છે. પછી પાછો એ મંત્રને સમજાવવા માટે પછીનું વાક્ય છે, એ આપણે પછી જોઈએ. પણ વળી પાછા આપણા કાલની ચર્ચા ઉપર આપણે આવીએ. તો બ્રહ્મની ઓળખ આપી, સામાન્ય રૂપે કહી દીધું કે બ્રહ્મનો જાણનારો પરમને પ્રાપ્ત કરે. તો બહુ સરસ, બ્રહ્મને જાણવાથી જ પરમ પ્રાપ્ત થઈ જાય, શ્રેષ્ઠ પ્રાપ્ત થઈ જાય. તો ભાઈ આ બ્રહ્મ છે ક્યાં અને શું છે? શું છે પહેલા તો એની ઓળખ, આ ઓળખ છે. વિશેષણ ઓળખ આપી. ઓળખ એટલે જેના દ્વારા આપણે એ બ્રહ્મને શોધી શકીએ, એ સાઇન, એ આ ઇન્ડિકેટરી માર્ક્સ જેને અંગ્રેજીમાં કહે ને, એ ઓળખ આપે. જો આવું આવું હોય ને, એને બ્રહ્મ કહેવાય. એટલે આ વાક્ય લક્ષણ પ્રધાન વાક્ય છે. પણ વિશેષણ પણ કહ્યું, અચ્છા એ પછી કહ્યું, પણ કેવું જ કોણ છે બ્રહ્મ? તો કે સત્યમ, જે સત્ય છે, જે ક્યારેય બદલાય નહીં, જે પાછું જ્ઞાન હોય, ચૈતન્ય હોય, અને વળી પાછું અનંત હોય. આ ત્રણેય કન્ડિશન જ્યાં પૂરી થતી હોય એને જ કહેવાય બ્રહ્મ. તો પહેલા એ ચર્ચા થઈ કે આ ત્રણ શબ્દો શું છે. એટલે ભાષ્યકારે કહ્યું કે આ વિશેષણ, વિશેષ્ય જે બ્રહ્મ છે એના વિશેષણ છે. હવે આપણે સાદું જ વ્યાકરણ જાણીએ છીએ કે વિશેષણ કોને કહેવાય. કે હું કહું કે લાલ સાડી, આ સાડી મારી લાલ છે, કે કેસરી, કેસરી સાડી. તો સાડી તો ખરી, પણ એમાં કેસરી રંગ ઉમેરે છે, સાડીને ઓળખાવે છે. સાડી ખરી, પણ કેસરી એમાં કંઈક ઉમેરે છે, એટલે કેસરી બની જાય છે વિશેષણ. કોનું? સાડી, જે વિશેષ્ય, સાડીને વિશેષ્ય કહેવાય, અને કેસરી એ બની જાય વિશેષણ. અચ્છા હવે વિશેષણ મેં કહ્યું એ પ્રમાણે કંઈક ઉમેરો કરે. સાડીમાં કેસરી રંગ કંઈક ઉમેરો, સાડી સફેદ પણ હોઈ શકે, ઓફ વ્હાઈટ પણ હોય, કોઈ પણ રંગ હોઈ શકે, પણ આમાં સ્પષ્ટ કર્યું કે કેવી સાડી? કેસરી છે. વિશેષણ શું બતાવે છે? કે એ કંઈક ઉમેરો કરે છે. તદુપરાંત વિશેષણ શું હોય ખબર છે? વિશેષણ પોતે અન્યત્ર પણ કંઈક ક્યાંક હોય. આ કેસરી રંગ માત્ર સાડીનો જ નથી, કેસરી રંગ જગતમાં અન્યત્ર ઘણી જગ્યાએ હોય. કેસરી ફૂલ, કેસરી ટેબલ, ઘણું બધું કેસરી, કેસરી ક્લિપ, એ પણ કેસરી હોય છે, ઘણું કેસરી હોય છે. તો એ શું બતાવે છે? કે કેસરી માત્ર સાડી સાથે સંબંધિત છે નહીં, કેસરી સાડીને જ લાગુ પડતું નથી, અન્યત્ર પણ હોઈ શકે. અર્થાત આ બંને વસ્તુ ઇન્ડિપેન્ડન્ટ પણ હોઈ શકે. સાડી પણ રંગ વગરની હોઈ શકે, બીજા રંગની હોઈ શકે, અને આ કેસરી સાડી સિવાય અન્યત્ર પણ હોઈ શકે. હા આટલું. હવે એ રીતે અહીંયા તપાસો, માત્ર કેસરી અને સાડી અહીં અત્યારે ભેગા થયા છે, એને શું કહે? સંસર્ગ કે સંબંધ. અત્યાર પૂરતો માત્ર એમનો સંબંધ છે. આ સાડીમાં કેસરી રંગ હોવાને કારણે આ બે ભેગા થયા છે. પણ નોટ ઓલવેઝ કેસરી બીજે લાગુ પડે છે, શર્ટ નહીં લાગુ પડે, નાના બાળકોના નાના નાના કપડાઓને બી લાગુ પડે, ઘણી જગ્યાએ લાગુ પડે. તો એવી રીતે શું આ સત્ય જ્ઞાનમ
અનંત એ ત્રણ બ્રહ્મના એ રીતે શું વિશેષણ છે? આ તકલીફ કેમ થઈ ખબર છે કે ભાષ્યકારને એ પણ બતાવવું છે કે આ બ્રહ્મને ઓળખાવવા માટે વિશેષણ એવા શબ્દો વાપર્યા. તદુપરાંત એક તમને સાદી વાત કહી દઉં કે વિશેષણ હંમેશા સંસ્કૃત ભાષામાં વિશેષ્ય જે હોય એની જાતિ વિભક્તિ વચન એમાં એ હોય. હવે જે વિશેષ્ય એટલે કે બ્રહ્મ એની જે જાતિ હોય એનું જે વચન હોય એ જ વચન કોનું હોવું જોઈએ? વિશેષણ. તો બ્રહ્મ કઈ જાતિમાં છે? ન્યુટર નપુંસકલિંગ છે. તો સત્યમ પણ કેવું હોવું જોઈએ? એ પણ નપુંસકલિંગ, એ પણ એક વચનમાં, કારણ કે બ્રહ્મ એક વચનમાં છે એટલે સત્યમ પણ એક વચનમાં, જ્ઞાનમ પણ એક વચનમાં અને અનંતમ પણ એક વચનમાં. કારણ કે એ પેલા બ્રહ્મને વિશિષ્ટ બ્રહ્મના વિશેષણ છે એટલે એવો શંકા જન્મી કે આ તો સમાન અધિકરણમાં છે, ત્રણ જુદા જુદા શબ્દો એક જ અધિકરણમાં છે એટલે એના વિશેષણ છે. તો ભાષ્યકાર કહે છે વિશેષણ રૂપે મૂક્યા ખરા, લાગે છે એવું કે વિશેષણ છે પણ વિશેષણનું કામ નથી કરતા. વિશેષણ તો આપણે શું બતાવ્યું કે પદાર્થમાં ઉમેરો કરે, પીડી ક્લિપ, પીડાશપણું આ ક્લિપનો એક ઉમેરો થયો. તદુપરાંત આ પીડું અન્યત્ર પણ હોઈ શકે તો એવું બ્રહ્મમાં નથી. જોજો સત્યમ, સમજો આ બહુ આમ આમ બૌદ્ધિક ચર્ચા લાગે છે પણ એવું નથી. આ ઓળખ છે, આ સમજાઈ ગયું તો તમે બ્રહ્મને ઓળખી પાડશો, અને તો નહીં ઓળખો, નહીં ઓળખી શકાય. એટલા માટે આ અઘરું લાગે તો પણ ધ્યાનથી સાંભળો. સત્યમ એ રીતે પેલી સાડીની લાલ લાલ જેવું સત્યમ નથી, જેમ લાલ સાડી એમ સત્યમ બ્રહ્મ એવું નથી. કારણ કે લાલ બીજે છે, સાડી સિવાય પણ છે, આ ગળામાં જ લાલ છે અને અહીંયા લાલ છે, એમ બ્રહ્મ અરે સત્યમ બ્રહ્મમાંય ખરું અને બીજે ખરું એવું છે નહીં. તો કેટલા બ્રહ્મ થયા? પેલું બ્રહ્મ, આ બ્રહ્મ અને બીજી, આ હું કહું કે આય સત્ય અને બ્રહ્મય સત્ય, તો બે સત્ય થયા, આય સત્ય અને બ્રહ્મય સત્ય. તો આપણું બ્રહ્મ સત્ય ના રહ્યું, કારણ કે બ્રહ્મ તો કેવું છે, પરમાત્મા તો કેવું, એકમ એવ અદ્વિતીયમ, તો બે સત્ય ના હોય. એ જ પ્રકારે બે જ્ઞાન પણ ના હોય. જ્ઞાનનો અર્થ આપણે જોઈશું, બે જ્ઞાન ના હોઈ શકે. ત્યાં તો આપણે જોયું લાલ બીજે છે એટલે એ રીતે વિશેષણ નથી, સત્ય એ રીતે બ્રહ્મના વિશેષણ છે નહીં. તદુપરાંત આપણે કહ્યું કે વિશેષણ વિશેષ્યમાં, વિશેષ્ય એટલે સાડી અને વિશેષણ એટલે લાલ, અહીં આ દ્રષ્ટાંતમાં એ વિશેષણ સાડીમાં કંઈક ઉમેરો કરે. સાડી તો ખરી પણ લાલ, સાડી તો ખરી પણ કેવી લાલ, ઉમેરો કરે. હવે સત્ય બ્રહ્મમાં શું ઉમેરો કરે? ઉમેરો કરે, બ્રહ્મ હોય ને એમાં ઉપર બીજું કંઈ સત્યપણું, તો કે ના એવો ઉમેરો નથી, ઉમેરો નથી. બ્રહ્મ મીન્સ સત્ય સ્વરૂપ છે. જેમ આપણે એમ ના કહી શકીએ કે સૂર્ય પ્રકાશ સ્વરૂપ, પ્રકાશ સ્વરૂપ કહીએ છીએ પણ પ્રકાશ એ સૂર્યથી અલગ વસ્તુ નથી. સૂર્ય મીન્સ પ્રકાશ, સૂર્ય અને પ્રકાશ ક્યારે અલગ ના હોય. સૂર્ય એટલે જ પ્રકાશ, અગ્નિ એટલે જ દાહકતા, દાહકતા બીજે ક્યાંય ના હોય. એટલે દાહકતા એ અગ્નિનું વિશેષણ નથી, અગ્નિ મીન્સ દાહકતા. એમ સત્ય મીન્સ બ્રહ્મ, બ્રહ્મ અને સત્ય અલગ ના હોય, ઉમેરો નથી કરતું. એનું શું છે? સ્વરૂપ, એનો સ્વભાવ. બ્રહ્મ ક્યારે પણ પરમાત્માથી સત્ય અલગ ના હોય અને સત્યથી પરમાત્મા અલગ ના, આ બે નથી, આ બે વસ્તુ નથી. એમ જ્ઞાન એટલે બ્રહ્મ, અનંત એટલે બ્રહ્મ, સત્ય એટલે જ્ઞાન, સત્ય જ એટલે અનંત, જ્ઞાન એટલે સત્ય, જ્ઞાન એટલે અનંત, અને અનંત એટલે સત્ય, અને અનંત એટલે જ્ઞાન. આ ત્રણ જુદું નથી જોઈશું, પણ ઇન ધેટ સેન્સ આ વિશેષણ છે નહીં.
હવે હું આમાં લાંબુ નહીં કરું, આટલું મારે જરા કહેવાની જરૂર હતી. આ શું છે? લક્ષણ. લક્ષણ એટલે જે ઓળખાવે, ઓળખાવે એટલે કે પાછું એક પાછું યાદ કરાવે. તો વિશેષણ તો સમાન જાતિમાંથી ઓળખાવે, અનેક કમળમાંથી. કયું કમળ લાવવાનું? તો કે નીલમ, બ્લુ, વાદળી અને મોટું, અરે સુગંધી. વાદળી, મોટું અને સુગંધી, અનેકમાંથી. આ અનેક સર એક જાતિના કમળમાંથી તમે આ લઈ આવો, એમાં વિશેષણ છૂટું પાડે. જ્યારે લક્ષણ શું કરે? લક્ષણ અને વિશેષણમાં બીજો ડિફરન્સ. લક્ષણ શું કરે? બધા જ માંથી, કમ્પ્લીટ જગતમાંથી એને છૂટું પાડે. જ્યારે વિશેષણ સમાન જાતિમાંથી, અનેક સાડીઓ દુકાનમાં પડી હોય અને આપણને કહ્યું હોય તમે મારા માટે સાડી લઈ આવો, કઈ લાવવી? એ કહ્યું હોય કઈ લાવવી? ઓફ વ્હાઈટ કલરની, બ્રોકેડ અને આવી બોર્ડરવાળી, ત્યાં હજાર સાડી હોય આસોપાલવમાં, હવે કઈ લેવી? તો કઈ? જો આડી અવળી આવી ગઈ તો તકલીફ, આડી અવળી આવી ગઈ તો તકલીફ. એટલે ઓળખાવા માટે આ મૂકી દીધું હોય. ઓફ વ્હાઈટ કલર, બ્રોકેડ એટલે કે એવી એવું એવું મટીરિયલ, પછી બોર્ડરવાળી આવી આવી લઈ આવજો. તો અનેકમાંથી, અનેક સેમાંથી? બધા જ આસોપાલવમાં તો બધા બહુ ડ્રેસ મટીરિયલ હોય, બધું ઘણું હોય, ત્યાં ઘણા વસ્તુઓ ત્યાં છે. તો એમાં બધામાં આપણે જોઈશું ઓફ વ્હાઈટ કલર, સેમાં જોઈશું? માત્ર સાડીમાં, ત્યાં તો બધું બહુ છે. ચાલો દુકાનમાં એવું કહો ને કે તો બધા ગાર્મેન્ટ્સની દુકાન છે, જેન્ટ્સના કપડાં પણ છે, બાળકોના કપડાં પણ છે. તો હવે ઓફ વ્હાઈટ કલર માટે ત્યાં નહીં જોવા જાઓ. ક્યાં જોવા જશો? માત્ર સાડીના સેક્શનમાં. અર્થાત વિશેષણ સમાન જાતિમાંથી ઓળખાવે છે. જ્યારે લક્ષણ શું ઓળખાવે? બધા જ માંથી, બધા જ માંથી. અને પકડો, કોને પકડો? આ બ્રહ્મને. એટલે લક્ષણ સમગ્રમાંથી છોડાવે, છૂટું પડાવે, અને વિશેષણ સેમાંથી છૂટું પડાવે? સમાન જાતિ. આટલો એ ડિફરન્સ. એટલે ભાષ્યકાર, કારણ કે આ મોટો દોષ થઈ જાય કે બ્રહ્મ જે નિર્વિશેષ છે એને તમે વિશેષણ કહ્યું, એટલા માટે આ થોડી સ્પષ્ટતા કરવાની જરૂર હતી. ઓકે, એ કહી દીધું. એટલે પહેલું શું આવ્યું? સત્યમ. પહેલો શબ્દ, પહેલો શબ્દ આવ્યો સપ્ત, અરે સત્યમ, જે આપણે કાલે ચર્ચા કરી રહ્યા હતા. શું કહ્યું એમાં? એક મિનિટ, એનો સરસ વ્યાખ્યા કરી. અને આ વ્યાખ્યા પછી સત્યમ એટલે શું? તો કે યદ રૂપેણ યનિશ્ચિતમ તદ રૂપમ ન વ્યભિચરતી તત્ સત્યમ. સત્યની એકદમ ઝડપે સલાહ વ્યાખ્યા કરી. જે રૂપ, જે વસ્તુનું જે રૂપ નક્કી થયું હોય એ બદલાય નહીં, એને કહેવાય સત્ય. બદલાય નહીં. હવે બ્રહ્મને ઓળખો. જે નક્કી થાય, જેમને જે રૂપે નિશ્ચિત થયું હોય એ વસ્તુ બદલાય નહીં, એને બ્રહ્મ કહેવાય. તો હવે તપાસ કરીએ તો જગતમાં તો દરેકે દરેક વસ્તુ બદલાય છે, દરેકે દરેક વસ્તુમાં પરિવર્તન. હજી ગઈકાલ રાત સુધી જેટલી ગરમી, અને એકદમ જ આપણે નક્કી કરીએ કે આ ગરમી જ છે અમદાવાદમાં, તો ત્યાં એકદમ જ વંઢોળ અને એકદમ વાતાવરણ જરા બદલાઈ જાય. બદલાય એ સત્યને. બીજું તમને કહું કે અમદાવાદ, અમદાવાદમાં લોકો વર્ષો પહેલા આવ્યા હોય ને તો એનો અમદાવાદ વિશેનો ખ્યાલ એક પ્રકારનો. માત્ર એક શું હતું? તે ઇન્કમટેક્સ ને વિદ્યાપીઠ ને બહુ બધો યુનિવર્સિટી, બટ આટલું જ કંઈક હતું. અને સાબરમતી આશ્રમ, વી લોકો આવે ને તો એને કંઈ મળે જ નહીં, અહીંયા કશું મળે નહીં. અને ઓહો હો હો, આ આખું શું બદલાઈ ગયું છે, કંઈક યુનિવર્સ આ તો બધું બાજુમાં રહી ગયું. હવે તો સીજી રોડ ને ફલાણા રોડ ને ઢીકણા રોડ, શું શું થઈ ગયું. તો જે પહેલાનો ખ્યાલ હતો એ બદલાયો અને હવે નવો ખ્યાલ આવ્યો. આપણા રૂપિયાનો, રૂપિયાની કિંમત સતત ઘટે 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 ઘટે, વધે વધે વધે. લખી છે ને છાપામ લખે, ગગડ્યો રૂપિયો, આટલો ગગડ્યો. દરરોજ બિચારો ગગડતો જ જાય, ગગડતો જ જાય, ગગડતો જ જાય. ડેપ્રિશિએશન, ફલાણો દીકડો. એટલે આને શું કહેવાય? આને કહેવાય અનૃતર, જે સતત બદલે. પણ આ ન બદલાતી વસ્તુમાં પણ એવું શું છે જે અડીખમ ઊભું રહે? એ સત્ય, જેમાં કાંઈ ફેરફાર થાય નહીં.
આપણે કોને શોધ, આપણે પરમાત્મા, આપણી શોધની વાત છે. પરમાત્મા સતત નવા નવા રૂપે આવે તો મીન્સ બદલાયા કરે, તો એ પરમાત્મા આપણને સ્વીકાર્ય નથી. આપણે કોને શોધીએ છીએ જે ક્યારેય બદલાય નહીં, જે સતત આમ બોલે, બહુ કામ કરે, જે હોય કહી દેજો અમને, બધું કરી નાખીશું. એટલે પછી આપણને બાજુવાળા કે બહુ માનતા નહીં, બધું બોલવાનું જ છે, આ બધા શોભાના ગાંઠિયા છે, કંઈ કરવાના નથી. આ શું થયું, આ શું થયું, આ સત્ય ના કહેવાય. ટૂંકમાં આપણે કોને શોધીએ છીએ, જે દગો ના આપે, જે બતાવે એવું જ હંમેશા હોય. તદુપરાંત વસ્તુને છે ને એક દૃષ્ટિથી જુઓ ને તો એક પ્રકાર, આને ઉપરથી જોઈએ ને તો એક પ્રકારનું લાગે, નીચેથી જુઓ તો બીજું લાગે, આ બાજુથી જુઓ તો ત્રીજું દેખાય. આપણે પૃથ્વી ઉપરથી આ બાગ બગીચો બધું જોતા હોઈએ તો એક પ્રકારના લાગે, અહીંયા હાલતા ચાલતા નિરીક્ષણ કરીએ તો આ ક્રિસમસનું ઝાડ, આ આસોપાલવ, આ બિલ્બ, આ બધું ખબર પડે. પછી આપણે ફ્લાઇટમાં બેસીએ, પ્લેનમાં બેઠા, જરાક ઉપર ગયા, જરાક ઉપર ગયા, પછી ઓળખાવો બિલ્બ, બિલ્લીનું ઝાડ બતાવો, આસોપાલવનું ઝાડ. પછી આપણે આપણે પદાર્થો પહેલા જે નિશ્ચિત કરેલા હતા એ પ્રમાણે નથી દેખાતા. પૃથ્વી ઉપર એક પ્રકારનો આપણો નિશ્ચય, પછી વિમાનમાં બેઠા પછી બીજો નિશ્ચય, અને હજી ઉપર જતા રહો તો કંઈ દેખાતું જ નથી, માત્ર આમ લીલું લીલું, અને જરા જરા જમીનના આમ પેચીસ દેખાય. તો શું બતાવે છે? અને પાછું એનાથી આગળ પ્રકાશની ગતિએ જુઓ, લાઇટની ગતિએ જુઓ તો થોડું થઈ જાય આમ, એકદમ આમ જરાક દેખાય, જતું રહે જતું. આ શું બતાવે છે? જેનો નિશ્ચય પહેલા ઠોસ હતો એ પછી બાષ્પીભવન થવામાં આવ્યો. તો હાઉ યુ લુક એટ એ થિંગ, કઈ રીતે જુઓ છો એના ઉપર નિશ્ચિત નિશ્ચય તમારો આધારિત થયો. કઈ રીતે આ વસ્તુનો નિર્ણય સમજો, વસ્તુનો નિર્ણય કોના ઉપર આધારિત થયો? કેવી રીતે હું જોઉં છું, પૃથ્વી ઉપર થી જોયું તો એક પ્રકાર, પછી આગળ વધ્યો તો બીજી પ્રકાર, પછી એનાથી પ્રકાશની ગતિએ જોયું તો ત્રીજી પ્રકાર. તો સાચું કયું, પૃથ્વી વાળું કે વિમાન વાળું કે પ્રકાશની ગતિ, કયું સાચું? અર્થા બહુ મુશ્કેલ છે કહેવું સાચું શું. કોઈ વસ્તુ હાથ મૂકવા નથી દેતી કે હું આવો છું. માયા આને કહેવાય, માયા કહેવા ના દે કે હું શું છું, હું આ છું, આવો જ છું, આવી છું, હાથ નહીં મૂકવા દે. અર્થાત ત્યાં સત્ય નથી, અર્થાત ત્યાં સત્ય નથી. સત છે ન બાધ્યેતર, સત ન બાધ્ય એ બદલાય નહીં, અસત છે ન પ્રત્યે તો નથી, ચલો કઈ છે જ નહીં, તો કે ના દેખાય તો છે જ નથી, એમ પણ નથી કહેવાતું માયા વિશે, છે અને આવી જ છે એમ કહેવાતું નથી. કોઈ પણ વસ્તુ વિશે, આપણા વિશે સવારે એકદમ મૂડમાં હોઈએ એટલે આપણે, કોઈ આપણને જોઈએ ને કે બહુ સરસ સ્વામીજીને, સ્વામીજીનો સ્વભાવ એટલો સરસ, રુજુ મૃદુ, પછી પાછું કંઈક થાય તો ખબર પડે, તો ખબર પડે કે કેવો સ્વભાવ છે. અર્થાત કોઈ વસ્તુ વિશે આપણે કહી ન શકીએ કે આમ જ છે, એટલે આ શું કહેવાય, અનૃત. જે બદલાય એ મિથ્યા, બદલાય એ વિકાર, એ સત્ય નથી. આ આપણું આ બધું શેના ઉપરથી આવે છે ખબર છે? આ છાંદોગ્યના એ એક જ વાક્ય ઉપરથી આખું અડધું પોણું વેદાંત એના ઉપર આધારિત છે. કયું વાક્ય? વાચારંભણમ વિકારો નામ ધ્યેયમ. ત્યાં તકલીફ શું થઈ કે શ્રુતિએ એવું કીધું, મૃત્તિકા ઇતિ એવ સત્યમ, આગળ ના બોલ્યા, આટલું બોલ્યા કે મૃત્તિકા ઇતિ એવ સત્યમ. ઉદ્દાલક ઋષિએ ગળાને હાથમાં લીધો હશે અને શ્વેતકેતુને સમજાવતા હશે એટલે ત્યાં અટકી ગયા. શું કહ્યું? કે જે બદલાતી વસ્તુ છે, વિકાર, વિકાર, વિકાર મીન્સ ચેન્જિંગ, જે સતત આપે, તું ત્યાં જા, જે બદલાય એને કહેવાય વિકાર. તો આ બદલાય છે, શું બદલાય છે? નામ અને રૂપ સતત બદલાય છે. આ ઘડો, આ પદાર્થ સતત બદલાય છે,
તો આ ઘડો છે ક્યાં? આ ઘડો કયા શબ્દનો અર્થ છે મને કહેજો. આ પદાર્થ કયા શબ્દનો અર્થ છે? માટી એ શબ્દનો અર્થ છે કે ઘડા એ શબ્દનો અર્થ છે? જો હું આ બે શબ્દ વાપરું છું, માટી અને ઘડો, આ બે શબ્દ મેં વાપર્યા. હવે મને બતાવો કે આ જે પદાર્થ છે એ આ માટી શબ્દનો અર્થ, માટીનો અર્થ આ થાય છે કે ઘડો શબ્દનો અર્થ આ થાય છે? એના જવાબ તો આપવો જ પડશે. આ કયા શબ્દનો અર્થ થાય છે? માટી, એનો આ માટી શબ્દ બોલ્યો દેટ મીન્સ આ, કે પછી ઘડો બોલ્યો દેટ મીન્સ આ? જો આડું અવડું બોલ્યા તો આવી બને. આ કોનો અર્થ થાય છે? ઘડો, ઘડાનો અર્થ આ થતો હોય ને તો હું માટી લઈ લઉં, પછી તમે અર્થ કરો. તો હું ઘડો બોલું તો તમારા હાથમાં શું આવશે? જો માટી લઈ લઉં આમાં, અને એકવાર તોડીએ આપણે, તૂટ્યું ધારો કે, મને કાલે દિલીપભાઈ કોઈ તમે તમારે તોડો, વાંધો નથી. ઘડો, ઘડા, ઘડો બોલું, ઘડાને સમજો, ઘડાને અનુરૂપ અહીં પદાર્થ નથી, માટીને અનુરૂપ પદાર્થ છે. આમાં વજન માટીનો, સ્પર્શ માટીનો, સુગંધ માટીનો. તો માટી બોલું એને કોરસ્પોન્ડિંગ, એને અનુરૂપ અહીંયા પદાર્થ છે, ઓબ્જેક્ટ છે. ઘડાને અનુરૂપ પદાર્થ હોય ને તો માટીને લઈતા પછી એ ઉભો રહેવો જોઈએ. સોરી, માટીને લઈ, બહુ અગત્યનું, બહુ વિચારજો આના ઉપર. અત્યારે હાય હાન નાય ના કરજો, ના સમજ પડે તો, પણ ઘરે જઈને વિચારજો કે માટીને લઈ લેવામાં આવે તો ત્યાં શું બાકી રહે છે. માટી કહું તો વસ્તુ છે, ઘડો કહું તો શું છે? માટી લઈ લીધા પછી તમને જોઈએ છે ને, ઘડો લઈ લો, હું માટી રાખી લઉં, ચલો આપણે ડિસ્ટ્રીબ્યુટ કરી લઈએ, વેચી લઈએ, આ વસ્તુને વેચી લઈએ, હું માટી રાખું. તમે આવું થયેલું એક સભામાં ચર્ચા ચાલી, તો દ્વૈતી દ્વૈતીને આવી ગયા ચર્ચામાં, તો એમણે કહ્યું કે ના, જગત સત્ય છે. એટલે રાજાએ, રાજા અદ્વૈતી હતો, રાજા અદ્વૈતી હતો, એટલે આ જ દ્રષ્ટાંત ત્યાં ચાલ્યો કે જો દ્વૈત સાચું હોય, દ્વૈત જ સત્ય હોય, તો તમે ઘડા લઈ લો, બધી માટી મને આપી દો. પેલા દ્વૈતીઓ બોલતા બંધ થઈ ગયા, કારણ કે માટી લઈ લેવામાં આવે તો ઘડાનું કોઈ અસ્તિત્વ નથી. જેના વગર બીજાનું અસ્તિત્વ ન હોય એને કહેવાય અનૃત, વિકાર. અને જેને પોતાના ઉપર જ, પોતાના કારણે જ જેનું અસ્તિત્વ હોય, સ્વતંત્ર સત્તા, સત્તા અગત્યની છે, એ સત્ય છે, એ સત્ય છે. તો ઘડો નામનો પદાર્થ ક્યાં ટકે છે? અહીં તો વસ્તુ તો માટી છે, તો ઘડો ક્યાં છે? માત્ર એનું અસ્તિત્વ માત્ર નામમાં છે, નામમાં છે એનું અસ્તિત્વ. અસ્તિત્વમાં તો માત્ર ફીલિંગ માટીની ઉપર, જો ને અહીંયા માટી, આ બાજુ માટી, અહીંયા માટી, તો ઘડો ક્યાં ભાઈ? નાના રૂપમાં, નાના નામમાં, રંગમાં. અરે બધું આ રંગ પાસે, માટી લઈ લો પછી રહે છે શું? જુઓ, ઘડો કહું છું ત્યારે પણ માટી છે, પછી આ તૂટે અને કપાલ, એટલે બે કપાલ થઈ ગયા, બે પાર્ટ થઈ ગયા, ત્યારે પણ ઘડો એ શેપ બદલાઈ ગયો, ઘડો નામ ગયું, શું આવી ગયું? કપાલ. ઘડો હતો ત્યારે માટી હતી, ત્યારે માટી હતી, હવે કપાલ થઈ ગયા. એ કપાલ હતું ત્યારે કોણ હતું? માટી હતું. આપણે સત્યની શોધ કરીએ છીએ, અન્વેષણ. પછી ચૂર્ણ થઈ ગયું, ઠીકરા થઈ ગયા, ઠીકરા થયા ત્યારે પણ માટી છે, પછી ઠીકરાનો એ ચૂરો કર્યો, ચૂર્ણ થયો, ત્યારે પણ માટી ખરી. ટૂંકમાં પેલું બધું બદલાતું જાય છે, ઘડો, કપાલ, ચૂર્ણ, આ બધું બદલાતું ગયું, પણ રહ્યું દ્રષ્ટાંત પૂરતું, માટી રહી. તો જ્યારે તમારો ઘડો નામનો ખ્યાલ ગયો,
કપાલ નામનો ખ્યાલ ગયો, પહેલા નિર્ણય કર્યો માટી છે, અરે ઘડો છે એવો નિર્ણય કર્યો, તરત થોડી વારમાં એ નિર્ણય બદલાયો અને હવે કયો નિર્ણય આવ્યો? કપાલ. હવે એ નિર્ણય થયો, યદ રૂપેણ નિશ્ચિતમ, કપાલ રૂપે નિશ્ચય કર્યો, એ બદલાઈ ગયો. હવે કયો નિશ્ચય આવી ગયો? ઠીકરા. એ નિશ્ચય કર્યો ઠીકરા, એ નિશ્ચય બદલાયો. કયો નિશ્ચય આવ્યો? ચૂર્ણ. પણ આ બધા નિશ્ચયો બદલાય છે ત્યારે પણ કયો નિશ્ચય નથી બદલાતો? માટી. માટી માટી અનુગત. બાલ્યાદિષ્વપી જાગ્રતાદિષુ તથા સર્વાસુ અવસ્થાસુ અપી વ્યાવૃત્તાસુ અનુવર્તમાન. એમ આપણે પણ બાળપણમાં, હું બાળક છું, બાળપણ ક્યાંય જતું રહ્યું? તું તો મોટો થઈ ગયો, મોટો થાય જ ને, મોટો થયો તે બાળપણ ગયું, હું રહ્યો, યુવાની આવી અને યુવાની જલ્દી બહુ જતી રહી, ત્યારે પણ હું છું, ગઢપણ આવ્યું એ ગયું. એક અવસ્થા બીજાને મૂકીને જાય, બીજી અવસ્થા ત્રીજાને મૂકીને જાય, ત્રીજી અવસ્થા ચોથીને મૂકી, ચાર અવસ્થા છે જીવનની, ચાર. તો એક બીજીને રિપ્લેસ કરે, પણ એ બધામાં છે કોણ? હું. હું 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 આ હું બાળપણના વેશમાં, હું યુવાનીના વેશમાં, હું પ્રૌઢાવસ્થાના વેશમાં, હું ગઢપણના વેશમાં. પછી ભગવાને શું કહ્યું? પછી આ ચાર પાછી પાછી નવું સાયકલ શરૂ થાય, પછી પાછું નવું સાયકલ, પાછું બાળપણ, પાછું આ. આ બધામાં પેલું હું નથી બદલાતો. દેહીનોસ્મિન યથા દેહે કૌમાર યૌવન જરા. આ એક દેહમાં જેમ કૌમાર, યુવાની, વૃદ્ધાવસ્થા, આ અવસ્થાઓ ગઈ, પછી નવેશ્વરથી પાછી આ અવસ્થા, એ બધામાં કોણ? પેલો આત્મા. આ બધી અવસ્થાઓનો પહેરનાર, અવસ્થાઓના રૂપે એ સમાન. હે અર્જુન, તું એને પકડ, એ તું છે, નહીં કે આ બદલાતી અવસ્થાઓ. અર્જુન માને છે કે હું અર્જુન અને સામે છે એ ભીષ્મ પિતા, આ બાજુ છે દ્રોણાચાર્ય. તો કે ના, આ દેહ ભીષ્મ પિતામાં અંદર રહેલું પેલું તત્વ એ જે બદલાતું નથી. અને શોક શેને કારણે થાય છે? કે જતા રહેશે, જતું રહેનારું તો માત્ર અવસ્થાઓ છે. નત્વે વાહમ જાતું નાસમ નત્વમ નેમે જનાદિપાહા. હે અર્જુન, તું હું કે આ બધા રાજાઓ, શું કહે છે ભગવાન? પહેલા નહોતા એવું નથી, હું તું અને આ રાજાઓ. ભગવાન પોતાની વાત કરે છે, આપણે બધા પહેલા હતા અને અત્યારે છીએ અને પછી પણ હોઈશું. સર્વે વયમત પરમ, આપણે હંમેશા હોઈશું. તો કેવી રીતે? તો કે હા, આ રૂપે નહીં, રૂપ બદલાશે, દેહ બદલાશે, નામ બદલાશે, ઇવન યોનિ બદલાશે, પણ શું નહીં બદલાય? આ બધાની અંદર જેણે આ બધું લીધેલું છે, જેનો આ વેશ છે બદલાતો નથી, તો આમાં સત્ય શું? એ જે બદલાતો નથી, હું અહમ, હા એ થયું. જો આપણે કોને પકડીને બેઠા છે? આ શરીરને પકડીને બેઠા છે, આ રૂપને પકડીને બેઠા છે, આ અવસ્થાઓને પકડીને બેઠા છીએ. અને પછી દુઃખ થાય કે આ તો જતું રહેશે, તે તો જવાનું જ છે. તમે કોનો આધાર લો છો જીવનમાં? કોનો એવાનો આધાર લો કે જે જાય નહીં? તો જતી વસ્તુઓના આધાર લઈને બેસો તો રડવાનો જ વારો આવશે, કારણ કે એ તો જશે જ, એ નહીં જાય તો તમે જશો, તમારું આ શરીર જતું રહેશે. એટલે સત્ય માણસ શોધે, સત્ય ક્યાં છે? એટલે આ ચર્ચા ઉપરથી એવો નિર્ણય ઉપર આવ્યા કે આ નામ ને રૂપ અથવા તો આ કાર્ય બદલાય છે, પણ કારણ એવું ને એવું રહે છે. કારણ એટલે શું? આમાં કારણ શું છે અને કાર્ય શું છે? માટી. માટી નથી બદલાતી, બધી આ ઘડાની બધી જ બદલાતી અવસ્થામાં માટી અનુગત છે, માટી સમાન છે.
શું બદલાય છે? કાર્ય ઇફેક્ટ બદલાયા કરે છે. તો એવો નિર્ણય થયો કે સારું, એનો અર્થ એવો થયો કે સત્ય શું છે? કારણ અર્થાત એ જે માટીમાંથી ઘડો બન્યો છે, એમાંથી ઠીકરા બન્યા છે, એમ આ બ્રહ્મ પણ કારણ છે જે બદલાતું નથી, અને એમાંથી જગત બનેલું છે જે બદલાય છે. આનો અર્થ એવો ને, દ્રષ્ટાંત પ્રમાણે જઈએ તો જે પ્રમાણે અહીં મૃત્તિકા એથી એવ સત્યમ, મૃત્તિકામાંથી માટીમાંથી આ ઘડાનું જગત બનેલું છે, એ ઘડાઓ બદલાય છે, શકોરાઓ બદલાય છે, એમની અવસ્થાઓ બદલાય છે, પણ કોણ નથી બદલાતું? માટી. તો માટી શું થયું? આ બધાનું ઉપાદાન કારણ. ઉપાદાન કારણ એટલે મસાલો જેમાંથી બધું બને. તો બ્રહ્મ એવું થયું જેમાંથી આ બધું બન્યું, બધું જેમ બનેલું બધું બદલાયા કરે છે, જેમ ઘડો બદલાયા કરે, ઠીકરા બદલાયા કરે, એમ આ બ્રહ્મમાંથી જે બધું બન્યું, બ્રહ્મ ઉપાદાન કારણ, જેમાં અહીંયા ઉપાદાન કારણ શું? માટી. કારણ નથી બદલાતું, કાર્ય બદલાય છે. કારણ જ કાર્ય રૂપે આવેલું જ, કારણ જ ઉપાદાન કારણ છે. તો અહીં અત્યારે શું થયું કે તો પછી અતઃ કારણત્વમ પ્રાપ્તમ બ્રહ્મણઃ. તો અહીં અત્યારે આપણે કઈ પોઝિશન, કઈ સ્થિતિમાં આવીને ઉભા રહ્યા? બ્રહ્મ કારણ છે. બ્રહ્મ કેવું છે? કારણ. અને પાછું કેવું કારણ? કયું કારણ? ઉપાદાન કારણ, મટીરિયલ કોઝ, જેમાંથી જગત બનેલું છે. હવે કારણ હોય ને પાછી બીજી તકલીફ, સત્ય તો આપણે શોધી લીધું, સત્ય શોધી લીધું કે જે બદલાઈને નિર્વિકાર રહે એ શોધાઈ ગયું. કારણ આ ઘડો બદલાય, ઠીકરા જાય, આ એક પછી એક બધું જાય, પણ આનું કારણ બદલાતું નથી, નિર્વિકાર રહે છે. ચલો, પણ તો એવું બ્રહ્મ નિર્વિકારતા તો સત્યથી આપણને મળી ગઈ, પણ બીજી શું તકલીફ થઈ ખબર છે? શું તકલીફ આવી ગઈ? આ માટી કેવી છે? કારણ ખરી, પણ કેવી? જળ છે. કારણ, કારણના બહુ દોષ છે. કારણ બની ગયું, નિર્વિકારતા આવી ગઈ, સત્યની વ્યાખ્યા તમે કરી એ પ્રમાણે કારણ પણ બ્રહ્મમાં આવી ગયું. પણ કારણ કેવું હોય? માટીની જેમ જળ હોય. તદુપરાંત કારણ હોવું ને એ વન ઓફ ધ કારક થઈ ગયું. કોઈ પણ ક્રિયામાં જુઓ, કોઈ પણ ક્રિયા થાય ત્યારે તમારે શું જોઈએ? ઘણી બધી વસ્તુ જોઈએ. પેલા પહેલા તો કરનારો જોઈએ. રસોઈ બનાવી છે તો કરનાર, પછી રસોઈમાં આનું જ આપણે દ્રષ્ટાંત થઈએ. આ કુંભારને ઘડા બનાવવા હોય તો શું જોઈએ? સૌથી પહેલાં તો કુંભાર જોઈએ, પછી બીજું શું જોઈએ? માટી જોઈએ, ત્રીજું શું? એ ચાકડો જોઈએ, પછી પેલી દોરી જોઈએ, બધું ઘણું જોઈએ ત્યારે આ થાય. પણ મુખ્યત્વે કુંભાર જોઈએ, પછી બીજું શું જોઈએ? માટી જોઈએ, અને એના હાથ જોઈએ કે ચાકડો જોઈએ જ્યાં બેસીને એ આ બનાવે. કર્તા, કર્મ, કરણ, આટલું તો બે મિનિમમ જોઈએ ક્રિયા. તો માટી શું થયું? આમાં વન ઓફ ધ કારકાસ, ક્રિયામાં જરૂર પડતી એક વસ્તુ. પહેલી વસ્તુ કર્તા, બીજી વસ્તુ કર્મ. કર્મ એટલે મસાલો, અહીંયા મસાલો જેના ઉપર કુંભાર કામ કરશે. તો ઉપાદાન કારણ થયું ને, માટીની જેમ બ્રહ્મ પણ ઉપાદાન કારણ થયું. તો અહીંયા માટી કેવી છે? કુંભારથી અલગ. જેને કુંભાર લે, થપથપાવે, પેલા ઉપર ચડાવે, બધું કરે, બદલાવે, આ બધું કરે, એટલે શું થયું? બ્રહ્મ પણ માટી સમાન જળ વસ્તુ બની ગઈ, જે પાછી પેલા કુંભારથી અલગ છે. અને કોઈ પ્રશ્ન, એક સમસ્યાને સોલ્વ કરી, એક પ્રશ્ન સોલ્વ કર્યો અને બીજા પ્રશ્નમાં આપણે પડ્યા. સત્યની શોધમાં સત્ય તો મળી ગયું કે જે નિર્વિકાર હોય, માટીની સમાન, ઉપાદાન કારણની સમાન. એટલે અહીં લખે છે કે અતઃ કારણસ્ય ચ કારકત્વમ વસ્તુત્વાન મૃદ્વત અચિત રૂપતા ચ પ્રાપ્ત અતઃ ઇદમ ઉચ્યતે. એમ અર્થાત બ્રહ્મ હવે કારણ બની ગયું માટીની જેમ. તો કારણમાં તો જળતા હોય, કારણમાં પરિણામ આવે,
એટલા માટે બીજો શબ્દ મૂક્યો. કયો શબ્દ મૂક્યો? સત્ય. કયું? એને આપણને એક વસ્તુ બતાવી. શું બતાવી? કે ક્યારેય બદલાય નહીં, જેમાં કોઈ વિકાર ના હોય એને સત્ય કહેવાય. બ્રહ્મ આવું છે. પણ આ એક નવો પ્રશ્ન છોડીને જાય છે. કયો પ્રશ્ન છોડીને જાય છે? કે નિર્વિકાર ખરું માટીની જેમ, પણ માટી તો ઉપાદાન કારણ છે, જળ છે જે કુંભારથી અલગ છે. આવું થયું ને, જડતા પ્રાપ્ત થઈ અને એક વનો સર્જનમાં જોનાર એક વસ્તુ થઈ ગઈ, સર્જનમાં તે ઉપયોગી એક કારક થઈ ગયો, તો એ દોષ થઈ જાય. એટલે બીજો શબ્દ આગળ આવ્યો. કયો શબ્દ આવ્યો? જ્ઞાન. તો કે ના, જળ નથી. આ ત્રણેય શબ્દ એકબીજાને નિયંત્રણમાં રાખશે. હા, તમે જો આગા પાછા ખસવા નહીં જાય. બ્રહ્મ કેવું હોવું જોઈએ? કારણ ખરું, નિર્વિકાર ખરું, પણ જળ નહીં. એટલે એનામાંથી જળતા દૂર કરવા માટે થઈ, વન ઓફ ધ કારક એ વસ્તુ દૂર કરવા માટે થઈ અને ઋચાએ આ શબ્દમાં કીધું જ્ઞાનમ. જ્ઞાનમ એટલે શું? ચૈતન્ય. જ્ઞાન ચેતનમાં જ હોય ને, જળમાં ના હોય. એટલે આ ઉપાદાન કારણ ખરું, પણ કેવું ઉપાદાન કારણ? જળ નહીં. કેવું? ચેતન. અચ્છા, ઓકે. હવે આ જ્ઞાન શબ્દ પોતે તકલીફો જન્માવે છે. પહેલા પહેલા તો આ સમજો. હા, આ બહુ સમજવાની જરૂર છે. આપણે એમ સમજીએ છીએ કે આપણને બધી ખબર છે, પણ નથી હોતી. આ સ્પષ્ટતા નથી હોતી, અને જ્યાં સુધી સ્પષ્ટતા નહીં હોય બૌદ્ધિક સ્તરે, ત્યાં સુધી આપણને આ જ્ઞાન ઉતરવાનું પણ નથી. આ સમજો, ના ઉતરે. કારણ કે આપણે એ પ્રકારે વિચારવાની ટેવ જ નથી પાડી. ખોટી રીતે વિચારવાની ટેવ છે, માટે જ આપણા પ્રશ્નો જતા નથી. સમસ્યાઓ છે, પરિસ્થિતિઓ સમસ્યા એટલા માટે બને છે. એટલે ચલો હવે આવીએ સત્ય શબ્દથી જે તકલીફ ઊભી થઈ. સત્ય એક વસ્તુ આપી, નિર્વિકારતા, ક્યારે બદલાય નહીં. પણ એમાં બીજી તકલીફ થઈ કે તો જળ થઈ ગયું, ઉપાદાન કારણ બની ગયું. બદલાય નહીં એવું તો છે, ઉપાદાન કારણ ક્યારે બદલાય નહીં. આમાં ફર્નિચરો બદલાતા જાય, અને તમે પછી ન ગમે તો બીજું કંઈક બનાવડાવો, આમાંથી ડ્રેસિંગ ટેબલ બનાવો, આનાથી ખુરશી બનાવો, આ બધું બનાવો. પણ લાકડું તો એવું ને એવું જ લાકડું રહેશે. પણ લાકડું કેવું? જળ. જેને પેલો કાર્પેન્ટર લઈ અને આમાં ચેન્જીસ કરે, તો બ્રહ્મ એવું છે કે એના ઉપર કોઈક છે જે એને શેપ આપે, તો પાછું શું થયું? એ પાછું એવા બ્રહ્મા પરમાત્મા આપણને ના ગમે કે જે જળ હોય, જેનો ઉપયોગ થતો હોય, એને જેના ઉપરી કોઈક હોય. એટલે વળી પાછું સમજો કે આ જ્ઞાન શબ્દનો શું અર્થ થતો? ચૈતન્ય. ઓકે, પણ ચૈતન્ય જ્ઞાન શબ્દના ઘણા અર્થ થઈ શકે. આ જ્ઞાન શબ્દ કઈ ધાતુમાંથી આવ્યું? આ એ બહુ અગત્યનું છે, એટલે મારે જરા આમાં ઉતરવું પડશે. આજનો દિવસ જરા અઘરો રહેશે, પછી કાલથી થોડું સરળ થશે. એટલે આજે જરા અઘરું નહીં પણ અગત્યનું, છતાં ધ્યાનથી સમજવાનું, માથું જરા દુખી જાય એવું છે. આ જ્ઞાન શબ્દ જેને રસ પડે એને નહીં દુખે, હા, જેને ઉલટાનો આનંદ આવશે. ઓ, આવું છે, સરસ સરસ. તો જ્ઞાન શબ્દ જ્ઞા ધાતુમાંથી છે. કઈ ધાતુમાંથી? જ્ઞા. આ સંસ્કૃતમાં ધાતુ પોતે જ જણાવે છે કે ભાઈ શું અર્થ થશે. તો જ્ઞા ધાતુ માંથી આ જ્ઞાન શબ્દ નિષ્પન્ન થયો છે. તો જ્ઞાન શબ્દ જે નિષ્પન્ન થયો છે જ્ઞા ધાતુ, એના ત્રણ અર્થ થઈ શકે. મુકેશભાઈ, હું ઊભી થઈને કરું તો વાંધો છે? હે, કરી શકું? તમે પાછું આ તમારું આ લઈને, આ મને બહુ નિયંત્રિત, જેમ પેલો સત્ય પાછું બીજા શબ્દોથી નિયંત્રિત થાય એવું છે આ, ખરું ને? હા, બહુ આને નજીક લઈ લો એટલે બહુ નહીં માનતા. તો જરાક સરસ રીતે આપણે બતાવી શકીએ. હવે આના ત્રણ અર્થ થઈ શકે. હા, પહેલો અર્થ જો, આપણે ત્રણેય અર્થ જોઈશું અને પછી તપાસીશું કે આમાં કયો લાગુ પડે. અને પહેલાથી કહી દઉં તમને, એકેય નહીં લાગુ પડે પહેલેથી. પણ એ પ્રચલિત છે, એ પ્રચલિત છે. એટલે પહેલા તો જે પ્રચલિત હોય, કારણ કે પ્રચલિત થી જુદું તમે પહેલી સીધી વાતો કરો તો કોઈને કઈ સમજ જ ના પડે. એટલે પહેલો અર્થ થાય છે આની, તમે ચિંતા ના કરતા, સંસ્કૃતમાં હું લખું પણ ઘણાને સમજ પડે છે એટલે મારે બતાવવું પડે.
એલો અર્થ થાય જે જાણે છે તે જ્ઞાન. જાનાતી ઇતિ દેખાય છે બધાને? કાલે આપણે જરા વધારે હું આમ તૈયાર થઈ જઈશ આ બધા માટે. જાનાતી ઇતિ જ્ઞાનમ, જે જાણે છે એને પણ જ્ઞાન જ કહેવાય ને. જાણનારો, કેવો? જે જાણે છે. અચ્છા, હવે આપણે આ શબ્દનો અર્થ, જ્ઞાનમ, તો જ્ઞાનમનો અર્થ શું થઈએ? આ કઈ સંસ્કૃતમાં આને કઈ વ્યુત્પત્તિ કહેવાય? કર્તૃ વ્યુત્પત્તિ, જ્ઞાતા એવો અર્થ થાય છે. ચલો એ બી લખી દો. અર્થા એ તમે બીજા તો આને બહુ ચિંતા ના કરતા, હું સમજાવું છું. જ્ઞાનનો એક અર્થ થાય જાણનાર. જો તમે પણ અત્યારે જાણી રહ્યા છો, હું પણ તમને જાણી રહી છું, તો જાણનાર. હા, હવે જાણનાર, હું તમને જાણું છું તો તમારાથી અલગ છું. જાણનાર જાણવાના વિષયથી કેવો હોય? અલગ હોય. તમારાથી, તમે મને જોવો છો તો તમે મારાથી અલગ છો, હું તમને જોઉં છું તો તમારાથી અલગ. તો બ્રહ્મ કેવું થયું? જો એને જ્ઞાન કહીએ, સત્યમ, નિર્વિકાર ખરું, પણ જાણનાર, તો જાણનાર તો જાણવાના વિષયથી અલગ, તો એ જગતથી અલગ થઈ ગયું. તો અનંત ના થાય, કારણ કે આ સત્ય એવું હોવું જોઈએ જેમાં બંને પહેલા પેલી શરતો પૂરી થવી જોઈએ. કઈ બે શરત? જ્ઞાનમ અને અનંતમ, એ પાછળ સેટિસ્ફાય થવા જોઈએ. સત્યમ એવું નહીં કે આ બંને વગરનું. સત્યમ તો ખરું, નિર્વિકાર ખરું, સાથે પાછું કેવું હોવું જોઈએ? ચૈતન્ય, તદ ઉપરાંત અનંત. ચલો આપણે જ્ઞાતા કરીએ, ચૈતન્ય ખરું, સત્ય ખરું, પણ ચૈતન્ય કેવો? જે જગતથી, જ્ઞેય પદાર્થથી, જાણવાના પદાર્થથી અલગ. તો ત્રીજી આપણી કન્ડિશન કઈ? અનંત સેટિસ્ફાય થાય. તમારાથી હું અલગ હોઉં તો તમે હંમેશા મને નિયંત્રિત કરો, નિયંત્રણ કરો. સ્વામીની જ્યાં બરોબર નથી, સમય થવા આવ્યો છે, આમ થવું છે, આમ થયું છે, અને હું તમે તો નહીં અને તમે હું નહીં. એક તકલીફ, સમજ પડી? બીજી તકલીફ શું છે કે જ્ઞાતામાં, સમજો, જ્ઞાતામાં હંમેશા જ્ઞેયને અનુસાર ચેન્જીસ આવે. જે જુઓ ને એમ એમ તમારામાં ચેન્જીસ આવે. સામે મિત્ર આવે ને એટલે આમ આપણું, આપણે જ્ઞાતા એમ એકદમ ખુશ ખુશ એવા એના ભાવ હોય, અને સામે આવ્યો આપણો શત્રુ તો એકદમ આપણું મોઢું તરત બદલાય, છૂપું ના રહે, આપણા મોઢાના ભાવ તરત બદલાય. તો જ્ઞાતામાં જ્ઞેયને અનુસાર ચેન્જીસ આવે, તરત બદલાય. તો આને શું કહેવાને? મિત્ર હતો ત્યારે એકદમ પ્રસન્ન, શત્રુ આવ્યો ત્યારે એકદમ. તો હવે નિર્ણય કરો કે આ છે શું. તો કઈ સેટિસ્ફાય ના થઈ? આ ના થયું, બધાય તરત બદલાય, તરત જ બદલાય. બે તકલીફો, જ્ઞાતામાં જ્ઞેયને અનુસાર ચેન્જીસ આવે, જ્ઞાતા જ્ઞેયથી અલગ છે, એટલે એ હોઈ શકે નહીં. સત્ય એ પણ સેટિસ્ફાય, એ પણ શરત નથી પૂર્ણ થતી, એ વ્યાખ્યામાંનો ભાગ પણ આમાં નથી આવતો, અને અનંત, જ્ઞાતા અનંત હોય જ નહીં. અને એ જ સમયે હું એક જ વસ્તુ હોઉં, જાણનાર, પછી લખનાર, પછી બોલનાર. બોલનાર છું ત્યારે લખનાર નથી, ચાલનાર છું ત્યારે બેસનાર નથી. મને એમ થાય હું બેસી જાઉં, પણ નહીં. ચાલનાર એમ ભગવાન, પરમાત્મા, સર્જન કરનાર, પણ સર્જન તો નહીં. તપ કરનાર, પણ પૂજા કરનાર તો નહીં. ટૂંકમાં જ્ઞાતા એક સમયે એક જ વસ્તુ હોય, બીજું ના હોય, તો બધી રીતે મર્યાદિત થયો. એટલે આ અર્થ કેન્સલ. ક્યાં ગઈ પેન? આ અર્થ થઈ શકે નહીં. હા, જસ્ટ તમારી આ બીજો, પછી હવે બીજો અર્થ કરીએ. આ જ્ઞાનનો આપણે કયો અર્થ કરી રહ્યા છીએ? આ જ્ઞાન ધાતુમાંથી નિષ્પન્ન થતા અર્થ. બીજો અર્થ કરીએ, જ્ઞાયતે ઇતિ જ્ઞાનમ, અથવા
જે જણાય છે તે, જેનું જ્ઞાન થાય છે તે, જેનું જ્ઞાન થાય છે એનું ટ્રાન્સલેશન એવું કરીએ, જેનું જ્ઞાન થાય છે તે. એટલે શું થયો? જેનું જ્ઞાન થાય છે, જેનું જ્ઞાન એટલે આ ઘડાનું મને જ્ઞાન થાય છે. તો શું થયું? જ્ઞેય પદાર્થ. પેલામાં જાણનાર અર્થ કર્યો અને આમાં શું અર્થ થયો? જેનું જ્ઞાન, એને જ્ઞાન જ કહેવાય. જાણવાનો પદાર્થ એને જ્ઞાન કહેવાય. હવે આપણે તપાસીએ કે એ થઈ શકે કે નહીં જ્ઞાનનો અર્થ. જેનું જ્ઞાન થાય છે એ તો બહુ જ તદ્દન જ અસત્ય ના હોઈ શકે, જ્ઞાનમ ના હોઈ શકે, અનંત ના હોઈ શકે. કેમ? કારણ કે આપણો એક નિયમ કે જે જણાય એ કેવું હોય? દ્રષ્ટાથી અલગ, જાણનારથી અલગ. અને જે જણાય, યદ દૃશ્યમ તદ જડમ તદ દુઃખાત્મકમ તદ હેયમ, જે પણ જણાય એ અલ્પ જ હોય, અલ્પ હોય, કારણ કે એ ત્યાં જ છે. અને જાણનારના જ્ઞાનનો વિષય ઓબ્જેક્ટ બની ગયું. જેનું વિષયીકરણ થાય એ સત્ય ના હોય, કારણ કે એનું વિષયીકરણ કોના ઉપર નભે છે? સબ્જેક્ટ, જાણનાર ઉપર એ નભી રહ્યો છે. અને આ ક્યારે જણાય? જ્યારે હું એને જોઉં તો અમારા ઉપર પરતંત્ર બની ગયું. અને જે પરતંત્ર હોય એ ક્યારેય સત્ય હોય નહીં. છંદોગ્યમાં સનતકુમાર નારદજીને કે, નારદજીને તો પરમની શોધ છે, એટલે એને કહેવામાં આવ્યું કે યત્ર નાન્યત પશ્યતિ નાન્યત વિજાનાતિ નાન્યત શ્રોતિ સભુમાં, જ્યાં એક બીજાને જોતો નથી, એક બીજાને સાંભળતો નથી, એક બીજાને સૂંઘતો નથી, એને કહેવાય ભૂમા. એટલે એવું કેવું? અર્થાત જ્યાં એક અને બીજું એવો વ્યવહાર નથી, એક જ છે, બીજું છે જ નહીં. સભૂમા, એને ભૂમા, ભૂમા એટલે અનંત, જ્યાં ભાગલા છે જ્ઞાતા જ્ઞેય. અહીં ત્યાં એક બીજું એ ક્યારે અનંત ના હોય. એટલે જ્ઞેય પદાર્થ જો બ્રહ્મ હોય, જે જણાય છે એ બ્રહ્મ હોય, તો કોણ નક્કી કરે જાણવું કે નહીં? બ્રહ્મ પરમાત્મા આવ્યા જોવા કે નહીં કોણ નક્કી કરે? તદુપરાંત હું આંખ બંધ કરું અને પરમાત્મા કે બ્રહ્મ બંધ કરું એટલે બંધ થઈ ગયા? આવી રીતે વેદાંતિઓ વાત કરે, વેદાંતિઓ આવી રીતે વાત કરે કે બ્રહ્મ આવે સામું, ટૂંકમાં પરમાત્મા સામા આવે તો એ જોવા કે નહીં એ કોણ નક્કી કરે? જાણનાર. કેમ? કારણ કે એ કેવો પદાર્થ થઈ ગયો? જાણવાનો, જોવાનો. હવે જોવાનો જે વિષય હોય ન પણ જોઈએ. આપણે ઘણી વાર કે ચાલો ને પેલું રિવર ફ્રન્ટ જોવા, ન જ જોવું, જા મન ન જ જોવું, મને કોઈ રસ નથી. તો રિવર ફ્રન્ટ બિચારું શું થઈ જાય? આપણો કોઈ આદર નથી મળતો એમ. છે બહુ મહાન, પણ ટૂંકમાં એની મહત્તા કોણ નક્કી કરે પછી? જાણનાર, જોનાર, અર્થાત જ્ઞેય પદાર્થ બિચારો પરતંત્ર થઈ જાય. એ તો જતું રહે તરત, જોવું એટલી વાર જ હોય પછી જાય. માટે એ બ્રહ્મ હોઈ શકે નહીં જાણવા. અને બીજી વસ્તુ જુઓ, જે જાણવાનો પદાર્થ છે, જે હું જોઈ શકું છું પ્રત્યક્ષ, સાંભળવા માટે મારી પાસે જાણવાનો શબ્દ હોય તો હું સાંભળી શકું, રૂપ હોય તો હું ચક્ષુથી જોઈ શકું, ગંધ હોય તો હું ઘ્રાણેન્દ્રિયથી સૂંઘી શકું. તો હવે મને કહો, આના માટે વેદની શું જરૂર? જ્યારે બ્રહ્મ માટે પ્રમાણ કોણ છે? શાસ્ત્રો પ્રમાણ છે. હવે જ્ઞેય પદાર્થ હોય, પ્રત્યક્ષ પદાર્થ હોય, રૂપ આવો કોઈ કે પદાર્થ હોય, તો વેદને બાજુ મૂકી દો, એની કોઈ જરૂર જ નથી. કેમ? કારણ કે કોણ હવે એના માટે, હવે આવા જ્ઞેય પદાર્થ માટે હવે કોણ પ્રમાણ બની ગયું? કોણ પ્રમાણ બન્યું? મારી આંખ, મારા કાન, મારી આ જ પ્રમાણ બન્યું. તો હવે વેદની જરૂર છે? વેદ શેના માટે પ્રમાણ છે? અતિન્દ્રિય વિષય, અતિન્દ્રિય. અને પ્રમાણ કેવું હોવું જોઈએ? અનધિગતમ, જે બીજા કશાયથી તમે જાણી ના શકો.
બ્રહ્મ માટે તો સ્પષ્ટ છે વેદ કે અમારા સિવાય કોઈ બીજા બ્રહ્મને જણાવી નહીં શકે, હું ને હું જ માત્ર બ્રહ્મ માટે પ્રમાણ છું, એવું વેદ છે. તો આ તો હવે મારા જ્ઞેય પદાર્થ હોય તો એ શું થયું? ચક્ષુથી જ જણાઈ ગયો, શ્રોતેન્દ્રિયથી જણાઈ ગયો, તો પછી પેલાની શું જરૂર? અર્થાત એ હોઈ શકે નહીં. કેનમાં ચર્ચા આવે છે, ગુરુ શિષ્યને ભણાવે છે કે સત્ય કયું છે, કોના દ્વારા આ બધું થાય છે. તો કોઈ શ્રોત્રસ્ય શ્રોત્ર મનસહ મન એ બધી વાત કરી, પછી પેલો કે સમજી ગયો, શિષ્ય કયું બધું સમજાઈ ગયું, સમજ પડી ગઈ, એને જલ્દી જવું હતું એટલે કે બધી સમજ પડી ગઈ. એટલે ગુરુ કે સારું ખબર પડશે, હવે હમણાં પૂછું છું, હમણાં પ્રશ્ન પૂછું છું કે જા તું હવે એના ઉપર, સારું સમજ પડી હોય તો વિચાર કર, જરા મનન કર. એટલે થોડા દિવસ મનન કરીને પાછો આવ્યો, તરત જ થોડા દિવસમાં મનન કરીને પાછો આવ્યો અને શું કહે છે કે મન્ય વિદિતમ, હું જાણું છું, મને ખબર પડી ગઈ. એટલે ગુરુજી ચમક્યા કે તું જાણે છે, જો તું જાણતો હોય એમ કે છે, યદિ મન્યસે, પેલો એવું કે છે જાણું છું ને, બહુ સારી રીતે એવું એને બિચારા ગુરુને ખુશ કરવા માટે એવો શબ્દ વાપર્યો કે બહુ સારી રીતે જાણી ગયો, આપણે આપે ભણાવ્યું, બ્રહ્મનું જ્ઞાન આપ્યું અને મને બહુ સારી રીતે સમજ પડી ગઈ, એવું એણે આવા શબ્દમાં કહ્યું. વિદિતમ, સારી રીતે હું જાણી ગયો. એટલે ગુરુજી શું કહે છે, તરત જો આપણી ચર્ચાનું ચાલે છે, હા, યદિ મન્યસે સુવેદેતિ, જો તું એમ માનતો હોય કે તું સારી રીતે જાણે છે તો જાણજે કે તું જાણતો નથી, જાણજે કે તું જાણતો નથી. સારી રીતે કઈ વસ્તુને જાણી શકાય? આનો રંગ મરૂન છે, આવું એનો શેપ છે, આ બધું આને શું કહેવાય? સારી રીતે જાણવું, કારણ કે આ પ્રત્યક્ષ વિષય છે. ચક્ષુથી એનો રંગ દેખાય છે, આનો જે અવાજ હોય એ શ્રોતેન્દ્રિયથી સંભળાય છે, આ બધાને કહેવાય જાણવું. એટલે ગુરુજીને એમ થયું કદાચ આણે બ્રહ્મને સત્યને પરમાત્માને પ્રત્યક્ષ વિષય રૂપે જાણેલો છે. એટલે કહે છે, જો તું એમ માનતો હોય ને કે તે એને પ્રત્યક્ષ વિષય રૂપે સામે જોયો છે, જોયો છે, તો તું જાણજે કે તું કશું જાણતો નથી. દહરમેવાપિ નૂનમ વેત્તત્વમ બ્રહ્મણો રૂપમ, તું બહુ નાનું રૂપ જાણે છે, કદાચ આવ્યા તારી સામે ભગવાન, કઈક રૂપ તે જોયું પણ એ શું છે? માત્ર ઈશ્વરનું એક રૂપ, એક રૂપમાં આવેલા ઈશ્વરને, એક આકારમાં આવેલા ઈશ્વરને તું જાણે છે. અથવા તારામાં તને કંઈક દેખાયું, આમ ઓરા આવું કંઈક દેખાયું અને તું એમ માનતો હોય કે મેં જાણી લીધું, તો એ પણ માત્ર એક અભિવ્યક્તિ, મર્યાદિત અભિવ્યક્તિ, એ બ્રહ્મ હોઈ શકે નહીં. બ્રહ્મ તો શું છે? ચક્ષુનો ચક્ષુ, ચક્ષુષ ચક્ષુ, શ્રોત્રસ્ય શ્રોત્ર, વાચો વાચન, વાણીની એ વાણી, ચક્ષુનો ચક્ષુ, અર્થાત ચક્ષુની પાછળ બીજું ચક્ષુ નહીં પણ ચક્ષુ જેના કારણે ચક્ષુપણું ધરાવે છે એ બ્રહ્મ છે. તો એ સામે કેવી રીતે દેખાય? અર્થાત અત્યારે આપણી શું ચર્ચા ચાલે છે કે જે જણાય વિષય રૂપે, જ્ઞેય પદાર્થ રૂપે એ બ્રહ્મ હોઈ શકે નહીં. તો કેમ? કારણ કે આ બધું એ અલ્પ થઈ જાય, એ દેખાય જતું રહે, દેખાય જતું રહે, તો એ શું થઈ ગયું? આપણી ડેફિનેશનમાં આવે, સત્યની ડેફિનેશનમાં આવે, સત્ય કેવું? એ જાય જ નહીં, બદલાય જ નહીં, અર્થાત જ્ઞેય પદાર્થ પણ હોઈ શકે નહીં. આ બે અર્થ કેન્સલ. ત્રીજો જ્ઞા ધાતુનો ત્રીજો અર્થ જે પ્રચલિત છે એકદમ જ, કયો છે? જ્ઞાયતે અનેન ઇતિ જ્ઞાનમ. અહીંયા શું થયું? કર્તા જાણનાર એટલે કર્તૃ વ્યુત્પત્તિ થઈ, જાણનાર. અહીંયા કઈ વ્યુત્પત્તિ થઈ? કર્મ, જાણવાનો વિષય. સંસ્કૃતમાં જે તમારી સમક્ષ હોય, જે તમે જાણતા હો, એને શું કહેવાય? કર્મ. કર્મ વ્યુત્પત્તિ થઈ, જેના ઉપર કામ થાય, જે સામે હોય. અને આ શું થયું? જ્ઞાયતે અનેન ઇતિ જ્ઞાન, એટલે આ કર્મ વ્યુત્પત્તિ થઈ અને આ જેના વડે
જણાય. એ જ્ઞાનનો અર્થ થાય જેના વડે જણાય. એ કઈ વ્યુત્પત્તિ થઈ? બેનો કર્ણ, કર્ણ વ્યુત્પત્તિ થઈ. ત્રીજી, તો એ જ્ઞાનનો અર્થ થાય. સામાન્ય રીતે જ્ઞાનનો અર્થ આ થાય છે, એટલે એનો અહીં શું અર્થ થયો ખબર છે? વૃત્તિ. આપણે કોઈ પણ વસ્તુને, કોઈ પણ વસ્તુને જાણી ક્યારે શકીએ? કોઈ પણ વસ્તુને જાણી ક્યારે શકીએ? હું આને જોઉં છું પણ મારું ધ્યાન તમને ભણાવવામાં છે, આ ચર્ચા કરવામાં છે, એટલે આમ જોતી હોય ને તો એ ખરેખર જોતી નથી. કેમ? કારણ કે આને જોવા છતાં આ વિષયની વૃત્તિ જન્મતી નથી. આપણે એનું જ જાણી શકીએ, એનું જ જ્ઞાન થાય જેની વૃત્તિ જન્મે. સમજો, જેની વૃત્તિ જન્મે એ જણાય. તો આ દ્રષ્ટિએ આપણે જોઈએ, ત્રીજો અર્થ કરીએ જ્ઞાનનો, તો શું થયું? પરમાત્માની વૃત્તિ, પરમાત્મા શું બની ગયા? વૃત્તિ. વૃત્તિ બની ગયા ને, ઘટાકાર વૃત્તિ. ઘટાકાર વૃત્તિ જન્મે, આ ઘડો સામે છે, પછી ચૈતન્ય ઇન્દ્રિયો દ્વારા મન, કોને? મન, જે ચૈતન્યથી અનુગૃહિત છે એવું મન આ ઇન્દ્રિયો દ્વારા બહાર જાય, આનો સંપર્ક કરે, આનો આકાર આવે, ગ્રહણ કરે, ત્યારે આનું વૃત્તિ જન્મે. કઈ વૃત્તિ જન્મે? ઘટાકાર વૃત્તિ, પટાકાર વૃત્તિ. અચ્છા, હવે જો એ વૃત્તિ હોય ત્યારે જ્ઞાન થાય. હવે બ્રહ્મ જો વૃત્તિ હોય તો હમણાં કઈ વૃત્તિ છે? ઘટાકાર વૃત્તિ. પછી તરત આ બાજુ જો પટાકાર, આ બાજુ જો મઠાકાર, આ બાજુ જો સાયકલ આકાર, આ બાજુ જો, આ તો બદલાયા જ કરે. તો બ્રહ્મ કેવું થયું? આ આપણી ડેફિનેશનમાં ફિટ થાય છે? સતત બદલાય. તદુપરાંત વૃત્તિ સતત બદલાયા કરે છે, કોને અનુસાર? વિષયને અનુસાર. તો બ્રહ્મ સતત બદલાયા કરે, આવ્યા કરે, જયા કરે, એ કોના ઉપર ડિપેન્ડન્ટ થયું? મન ઉપર. તો એ શું થયું? મન જ્યાં મારું હોય એની જ વૃત્તિ જન્મે. બાકી આ જોતો, જોતા હોઈએ આપણે તો આની વૃત્તિ જન્મે નહીં. એક વખત એવું થયું ને કે રાજાની સવારી જઈ રહી હતી અને સામે પેલો મોચી બેઠો હતો, તો એ પોતાના કામમાં તલ્લીન હતો, એટલે પેલા બીજાએ પૂછ્યું કે રાજાની સવારી ગઈ? તો કે મને ખબર નથી. ના અશ્રોષમ, મને કંઈ ખબર નથી, મેં કંઈ સાંભળ્યું નથી. તો કે આટલા અવાજ થયા? તો કે ના, હું મારા કામમાં મશગુલ હતો, મેં કંઈ જોયું નથી. અર્થાત કેની વૃત્તિ જન્મે? જેની પાછળ મન હોય. તો આ દ્રષ્ટિએ બ્રહ્મ શું થઈ ગયું? મનની એક અવસ્થા, મનની એક વૃત્તિ. એ વૃત્તિ જન્મે તો જ બ્રહ્મ હોય, નેતર ના હોય, સમાધિમાં જ હોય, અથવા એની વૃત્તિ આવે ત્યારે જ હોય. સમજ પડે છે? ખ્યાલ આવે છે? એ દ્રષ્ટિએ પણ જ્ઞાનનો અર્થ થઈ શકે નહીં. આ ત્રણેય અર્થ કેન્સલ. અને વૃત્તિ પાછી અનંત નથી. ઘટાકાર વૃત્તિ પટાકાર વૃત્તિ નથી, પટની વૃત્તિ મઠની વૃત્તિ નથી. તો અનંત એટલે તો શું? જે ક્યાંય ન હોય એવું નહીં. તો બ્રહ્મ એક જ વૃત્તિમાં સમાઈ ગયો, બીજી વૃત્તિમાં એ નથી, તો અનંત પણ નથી. અને બદલાયું, બદલાયા કરતો હોવાને કારણે સત્ય પણ નથી. આપણે તો કેવું જોઈએ છે? જે સત્ય પણ હોય, એટલે કે નિર્વિકાર પણ હોય, કેવું હોય? સાથે જ્ઞાનમ, ચૈતન્ય પણ હોય, સાથે અનંત પણ હોય. હવે આ ત્રણ અર્થ તો જ્ઞાનના નથી થતા. એક જ્ઞાતા પણ ના હોઈ શકે, જ્ઞેય પણ ના હોઈ શકે, અને જ્ઞાતા અને જ્ઞેયના સંપર્કમાંથી જન્મેલું જ્ઞાન આ પણ હોઈ શકે નહીં. જ્ઞાતા, જ્ઞેય અને એ બંનેને જોડનાર કોણ? પેલી વૃત્તિ. જ્ઞાન વૃત્તિ આ ઘડો છે અને હું છું, પણ આનો સંપર્ક થાય ક્યારે? પેલી વૃત્તિ જન્મે. એટલે આ ત્રણ વસ્તુ છે ને, જ્ઞાતા, જ્ઞેય, જ્ઞાન, દ્રષ્ટા, દૃશ્ય, દર્શન. તો આમાંનું એકે જો બ્રહ્મ હોય, જ્ઞાતા પણ ના હોઈ શકે જ્ઞાનનો અર્થ, જ્ઞેય પણ ના હોઈ શકે જ્ઞાનનો અર્થ, અને જ્ઞાન વૃત્તિ પણ હોઈ શકે નહીં, તો શું હોઈ શકે?
આફ્ટર ધ ઇન્ટરવલ. બ્રેક પછી આપણે જોઈએ. ચલો. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદ વિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિઃ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિઃ ઓમ.